वाला विद्यार्थियों धोरण दस हवे आपणे प्रकरण 13 निर्णय माळखा ईप अने स्विच विधान विषे आ प्रकरण में चर्चा करीशुं वात करीशुं। विद्यार्थी मित्रों आ प्रकरण में सी भाषानी विशिष्ट प्रकारनी सवलत विषे अभ्यास करीशुं। प्रोग्राम में सूचनाओना क्रमनो प्रवाह बदलवा माटेना विधानों विषे शीखीशुं। ते माटे बे निर्णय माळखाओ ईप अने स्विचनो उपयोग कई रीते करवो ते जोईशुं। परिचय। सी भाषा में निर्णय माळखानी जरूरियात। कोई शरतना परिणामना आधारे प्रोग्रामना एक विभाग पर थी अन्य विभाग पर जवा माटे निर्णय माळखा मददरूप बने छे। केटलीक वार निर्णय माळखाना विधानोने शाखाकीय विधाने अथवा निर्णय लेनारो तरीके पण ओळखवामां आवे छे। आकृति ध्यान थी जुवो। एंट्री टेस्ट एक्सप्रेशन जो ट्रू होय तो स्टेटमेंट ब्लॉक अने एक्सप्रेशन फॉल्स होय तो एक्जिट। हवे आपणे इफ एल्स विधान नी वात करिए। सरल इफ विधान में मात्र एक ज स्टेटमेंट ब्लॉक होय छे अने जो टेस्ट एक्सप्रेशन साचू होय तो ज तेनो अमल करवामां आवे छे। टेस्ट एक्सप्रेशन खोटू होय त्यारे सरळ इफ विधान कोई कार्यनो अमल करतु नथी। हवे टेस्ट एक्सप्रेशनों जवाब फॉल्स आवे त्यारे जो कोई क्रिया अमल में मूकवी होय तो उदाहरण तरीके जो विद्यार्थीना गुण 40 थी वधु होय तो आपणे स्टूडेंट पास संदेश दर्शावा मांगीए छीए। अन्यथा स्टूडेंट फेल संदेश दर्शावामां आवो जोईए। आवा किस्सामां इफ एल्स माळखुं उपयोगी बने छे। इफ एल्स विधानी वाक्य रचना। इफ एल्स विधानी वाक्य रचना नीचे आपेली छे। इफ टेस्ट एक्सप्रेशन एटले के जो विधान साचू होय शरत साची पड़े तो ट्रू स्टेटमेंट ब्लॉक कार्य करे, अन्यथा एल्स फॉल्स स्टेटमेंट दर्शावे। हवे आगळ बात करिए। अहीं टेस्ट एक्सप्रेशन ए सी भाषानी कोईपण योग्य पदावली होई शके छे। ज्यारे टेस्ट एक्सप्रेशनों जवाब ट्रू मळशे त्यारे नियंत्रणनो प्रवाह ट्रू स्टेटमेंट ब्लॉक तरफ जशे। एथी विपरीत जो टेस्ट एक्सप्रेशनों जवाब फॉल्स मळशे तो नियंत्रण प्रवाह फॉल्स स्टेटमेंट ब्लॉक तरफ जशे। बंने किस्सामां इफ विधानों अमल कर्या बाद नियंत्रणनो प्रोग्राममां आवेला ते पछीना विधान तरफ मोकलवामां आवशे। इफ एल्स विधानना फ्लोचार्ट द्वारा दर्शावामां समझावामां आव्यो छे। जुओ इफ एल्स विधानना फ्लोचार्ट द्वारा समझावामां आव्यो छे। फ्लोचार्ट जुओ। नेस्टेड इफ एल्स विधान। प्रोग्राममां क्यारेक एकथी वधु निर्णयोनी श्रेणीनो अमल करवानी पण जरूर पड़े छे। आ हेतु पार पाडवा माटे इफ एल्स विधानी श्रेणीनो नेस्टेड એટલે કે માળા સ્વરૂપે ઉપયોગ કરી શકાય છે। એકની અંદર એક નીચેની વાક્યરચના જુઓ જેમાં એક ઇફ એલ્સ વિધાનનો ઉપયોગ અન્ય વિધાનના બ્લોકની અંદર કરવામાં આવ્યો છે। વિદ્યાર્થીઓ ધ્યાનથી આકૃતિ જુઓ, પછી અંદર ઇફ ટેસ્ટ એક્સપ્રેશન છગડીયો કૌંસ સ્ટેટમેન્ટ બ્લોક 1 છગડીયો કૌંસ પૂરો, એલ્સ છગડીયો કૌંસ સ્ટેટમેન્ટ બ્લોક 2 છગડીયો કૌંસ પૂરો, પછી ઇફનો મેઇન છે એનો છગડીયો કૌંસ પૂરો, પછી એલ્સ છગડીયો કૌંસ શરૂ સ્ટેટમેન્ટ બ્લોક 3 છગડીયો કૌંસ પૂરો। આ પ્રમાણે એકની અંદર એક તમે ઇફ વિધાનનો ઉપયોગ કરો તેને નેસ્ટેડ ઇફ એલ્સ વિધાન કહે છે। નેસ્ટેડ ઇફ વિધાનમાં અમલીકરણની તક નીચે દર્શાવેલ છે। જો ટેસ્ટ એક્સપ્રેશન 1 સાચું હશે તો ટેસ્ટ એક્સપ્રેશન 2 ચકાસવામાં આવશે।
जो टेस्ट एक्सप्रेशन टू पण साचू हशे तो स्टेटमेंट ब्लॉक एक नो अन्यथा स्टेटमेंट ब्लॉक बे नो अमल करवामां आवशे। जो टेस्ट एक्सप्रेशन बे खोटू होय तो स्टेटमेंट ब्लॉक त्रण नो अमल करवामां आवशे। अहीं ए नोंधवुं जरूरी छे कि स्टेटमेंट ब्लॉक त्रण ना भाग तरीके वधु इफ एल्स विधानोनो उपयोग करी शकाय छे। एल्स इफ लेडर विधान एक थी वधारे निर्णयोनुं मूल्यांकन करवा माटे एक करता वधु इफ विधानोनी जरूर पड़े छे। आ माटे एक अन्य बंधारण पण उपलब्ध छे। ज्यारे अन्य इफ विधानोनो नेस्टेड इफना एल्स फॉल्स ब्लॉकमां उपयोग करवामां आवे त्यारे ते एल्स इफ लेडर विधान रजू करे छे। इफ टेस्ट एक्सप्रेशन स्टेटमेंट ब्लॉक वन, एल्स इफ टेस्ट एक्सप्रेशन स्टेटमेंट ब्लॉक टू, एल्स इफ टेस्ट एक्सप्रेशन स्टेटमेंट ब्लॉक थ्री, ए प्रमाणे जेटला उमेरवा होय एटला, त्यारबाद एल्स इफ टेस्ट एक्सप्रेशन स्टेटमेंट ब्लॉक जे नंबर आवतो होय, एल्स डिफॉल्ट स्टेटमेंट ब्लॉक, पछी प्रोग्राम स्टेटमेंट एक्स करीने प्रोग्राम लखवानो। आ बंधारणने एल्स इफ लेडर तरीके ओळखવામાં આવે છે। લેડરમાં ટેસ્ટ એક્સપ્રેશનનું ઉપરથી નીચેના ક્રમમાં મૂલ્યાંકન કરવામાં આવે છે। જ્યારે કોઈ પણ ટેસ્ટ એક્સપ્રેશન ટ્રુ પરિણમે ત્યારે તેની સાથે સંકળાયેલા વિધાનોના બ્લોકનો અમલ કરવામાં આવે છે। ત્યાર પછી લેડરના બાકીના વિભાગને કુદાવીને નિયંત્રણ પ્રોગ્રામ સ્ટેટમેન્ટ એક્સ તરફ વાળવામાં આવે છે। જો તમારા ટેસ્ટ એક્સપ્રેશનનું મૂલ્યાંકન ફોલ્સમાં પરિણમે તો નિયંત્રણને અંતિમ એલ્સ વિભાગના ડિફોલ્ટ સ્ટેટમેન્ટ બ્લોક તરફ લઈ જવામાં આવશે। એલ્સ ઇફ લીડર વિધાનનો ફ્લોચાર્ટ દર્શાવેલો છે, આગલા પેજ ઉપર જોઈએ। ફાલા વિદ્યાર્થીઓ, એલ્સ ઇફ લીડર વિધાનનો ફ્લોચાર્ટ જુઓ। આકૃતિ આપેલી છે ડાબી બાજુ। હવે ત્યારબાદ આપણે વાત કરીશું સ્વિચ વિધાનની। ઇફ પછી હવે સ્વિચ વિધાન। પ્રોગ્રામના અમલીકરણ દરમિયાન વિધાનોના જુદા જુદા બ્લોક પસંદ કરવા માટે આપણે ઇફ એલ્સ વિધાનનો ઉપયોગ કર્યો। જો કે જ્યારે અનેક ઇફ એલ્સ વિધાનનો ઉપયોગ કરવામાં આવે ત્યારે પ્રોગ્રામ જટિલ બની જાય છે। પ્રોગ્રામ વાંચવામાં અને તેનો તર્ક ઉકેલવામાં મુશ્કેલી પડે છે। સી ભાષા પ્રોગ્રામને સરળ બનાવવા માટે સ્વિચ નામના એક આંતર પ્રસ્થાપિત બહુમાર્ગીય મલ્ટીવે નિર્ણય માળખાનું વિધાન પૂરું પાડે છે। જ્યારે આપેલ અનેક પસંદગીઓમાંથી કોઈ એક ક્રિયા પસંદ કરવાની હોય ત્યારે સ્વિચ વિધાન ઘણું ઉપયોગી બને છે। સ્વિચ વિધાનની વાક્યરચના નીચે દર્શાવેલ છે, જુઓ। વિધાનની વાક્યરચના આકૃતિમાં દર્શાવી છે તે પ્રમાણે જુઓ। સ્વિચ એક્સપ્રેશન એટલે કે શરત, છગડીયો કૌંસ કેસ વેલ્યુ વન સ્ટેટમેન્ટ બ્લોક વન, બ્રેક કરવાનું કેસ વેલ્યુ ટુ સ્ટેટમેન્ટ બ્લોક ટુ, બ્રેક, પછી જેટલા તમારા પસંદગી અંદર આપેલી હોય એ લખવાની, ત્યારબાદ કેસ વેલ્યુ એન સ્ટેટમેન્ટ બ્લોક એન, બ્રેક, ડિફોલ્ટ ડિફોલ્ટ સ્ટેટમેન્ટ બ્લોક, બ્રેક, અને પછી સ્વિચનો છગડીયો કૌંસનો વન, ત્યારબાદ સ્ટેટમેન્ટ એક્સ, અલ્પવિરામ કરી તમારું આ માળખું બને છે અને એ જ પ્રમાણે તમારે સ્વિચ વિધાનના પ્રોગ્રામ લખવાના છે। સ્વિચ વિધાન એક આર્ગ્યુમેન્ટ પદાવલી અથવા ચલના નામનો ઉપયોગ કરે છે। આ આર્ગ્યુમેન્ટ એ પૂર્ણાંક કે અક્ષર ધરાવતું ચલ કે પદાવલી હોઈ શકે। દરેક કેસ વિકલ્પ અચળ કે અચળ પદાવલી ધરાવે છે। આ અચળને કેસ લેબલ તરીકે ઓળખવામાં આવે છે તથા તેના અંતમાં વિસર્ગ કોલન નિશાની મૂકવામાં આવે છે। દરેક કેસ લેબલ અનન્ય હોવા જરૂરી છે, કોઈપણ બે કેસ લેબલની સમાન હોઈ શકે નહીં। સ્ટેટમેન્ટ બ્લોક વન સ્ટેટમેન્ટ બ્લોક ટુ વગેરે વિધાનોની યાદી છે જેમાં શૂન્ય કે વધુ વિધાનોનો સમાવેશ થયેલો હોઈ શકે। આ વિધાનના બ્લોકને છગડીયા કૌંસમાં મૂકવાની જરૂર નથી। જ્યારે સ્વિચ વિધાનનો અમલ કરવામાં આવે ત્યારે તે સૌપ્રથમ પદાવલીનું મૂલ્યાંકન કરે છે અને પછી ઉપરથી નીચેના ક્રમમાં કેસ અચળ સાથે તેની સરખામણી કરે છે। જ્યારે કિંમતની સરખામણી
સ્વીચ વિધાનમાં દરેક કેસ વિભાગના વિધાનનો પછી આપવામાં આવેલ બ્રેક વિધાન જે તે કેસનો અંત સૂચવે છે અને નિયંત્રણને સ્વીચ વિધાનની બહાર લઈ જાય છે. ત્યાર પછી નિયંત્રણનો પ્રવાહ પછીના વિધાન સ્ટેટમેન્ટ એક્સ તરફ જાય છે. ડિફોલ્ટ એ મરજિયાત છે. અમલીકરણ દરમિયાન જ્યારે કોઈ કેસની સરખામણી મેળવી શકાતી નથી ત્યારે વિધાનોના વિભાગનો અમલ કરવામાં આવે છે. ડિફોલ્ટ વિધાનનો ઉપયોગ એક જ વખત કરી શકાય છે તથા તેને સ્વીચ વિધાનમાં કોઈપણ સ્થાને લખી શકાય છે, પરંતુ સામાન્ય રીતે આપણે તેને સ્વીચ વિધાનના અંતભાગમાં ઉમેરતા હોઈએ છીએ. હવે નીચે આપેલી આકૃતિ ફ્લોચાર્ટ જુઓ. આકૃતિમાં ફ્લોચાર્ટ કેવો બને તે દર્શાવેલો છે. પાઠ 9 આપણે અલ્ગોરિધમ વિશે અને ફ્લોચાર્ટ વિશે શીખ્યા છે. કહું છું, સી પ્રોગ્રામિંગ વિશે વારંવાર તમારે એનું વાંચન, રીડિંગ અને વિડીયો જોશો જે રીત તમને સારી લાગે, પણ તમારે વારંવાર એનો મહાવરો કરવાનો રહેશે. વિદ્યાર્થીઓ, ઇફ અને સ્વીચ વિધાન પછી હવે આપણે સંયોજિત વિધાનો વિશે વાત કરીએ. સી ભાષામાં સંયોજન સંબંધિત ચકાસણીઓ, કમ્પાઉન્ડ રિલેશનલ ટેસ્ટ અથવા એકથી વધુ પદાવલીઓની ચકાસણી, મલ્ટી ટેસ્ટ એક્સપ્રેશન પાર પાડવા માટેની જરૂરી સુવિધા પણ આપવામાં આવી છે. સંયોજન સંબંધિત ચકાસણીઓ એટલે એક કે વધુ સંબંધિત ચકાસણીઓને તાર્કિક એન્ડ અથવા તાર્કિક ઓર પ્રક્રિયક દ્વારા જોડવી. આ તાર્કિક પ્રક્રિયકો અનુક્રમે એન્ડ અને બે ઊભી લીટી દેખાય છે, અક્ષર યુગ્મ દ્વારા રજૂ કરવામાં આવે છે. સંયોજન સંબંધિત ચકાસણીઓ પ્રોગ્રામમાં આવેલ ઇફ એલ્સ વિધાનની સંખ્યાને ઘટાડવામાં મદદરૂપ બને છે. સર્વ વિદ્યાર્થીઓનો આભાર. અને HTML કેલ્સી અને સીના પ્રોગ્રામ તમે વારંવાર વાંચો, જુઓ અને વિડીયો પણ જુઓ વારંવાર, તો જ તમને વધારે ખબર પડશે. અને તમારું હોમવર્ક તો કરતા રહેજો, MCQ લખવાના.